ગુજરાત રાજ્યની અંદર જુનાગઢ જિલ્લાનું મેંદરડા તાલુકાનું મારું ગામ છે અને મારું નામ હર્ષુભાઈ ડોબરિયા છે અને ભાઈનું નામ છે હર્ષુભાઈ ભાખર અને મારા મિત્ર અને મારા પાડોશી છે. હું તો કેશોદ રહું, પણ એનામાં એક કુદરતી એવી શક્તિ છે તો એને હું બહાર લાવવા માટે ઈચ્છું છું કે હું એ પ્રશ્ન હર્ષુભાઈને પૂછું કે હર્ષુભાઈ, જંગલની અંદર જે આપણે સિંહ ને દીપડા છે એ રાષ્ટ્રીય પ્રાણી છે, તો એને માની લ્યો કે કૂવાની અંદર પડી ગયો હોય, કૂવામાં પાણી ન હોય પણ એમાં બખોલ જેવું હોય અને એની અંદર દીપડો કે સિંહ અંદર ઘૂસી ગયા હોય, તો એ 3-4 દીથી આ બહાર નીકળતા ન હોય, એને બેભાન કરવાનું મેળ ન આવતો હોય, તો તમે જંગલ ખાતાને આપણે હિન્દુસ્તાનની અંદર જેવી આપણું રાષ્ટ્ર પક્ષી છે તો એના માટે તમે શું પ્રયત્ન કરી શકો કે એ બહાર આવી જવો જોઈએ, તો તમે શું કરો તો એ બહાર આવે? એના માટે એને બકરો વાળું સિંહને એટલે બકરી બોલાવવી પડે. એટલે બકરી બોલાવી એટલે સરસ સરસ એટલો અવાજ આવે એટલે સિંહ કે વાઘને બહાર આવવું પડે અને જંગલ ખાતા વાળા સાહેબો આ જોવે અને એને ગમે તેની મદદ કરવી હોય તો તમે જાવ ખરા? હા, જઈ શકે. એ અગાઉ મને કેવું પડે, ફોન કરવો પડે, ફોન મારફતે કોન્ટેક્ટ થઈ જાય અને એ લોકો ગાડી લઈને ભલે તેડી જાય, મને કોન્ટેક્ટ કરજે. મારે વિષય મારો ખેતીનો છે એટલે જે મારું પશુપાલન છે, ગાય ભેંસ એ બધાને અંદર પૂરી અને પછી જઈ શકું. હર્ષુભાઈ, આપણે માની લ્યો કે અષાઢ મહિનામાં મેઘ ગાજતો હોય ત્યારે મોર કેમ બોલે અને મોર બોલ્યા પછી જે એની સાથે એની અર્ધાંગની હોય ઢેલ, તો ઈ બીન ઉડીને ભાગે તો ઈ બે કેમ બોલે? મોર બોલે એ રીતે કે વરસાદ ખરેખર ગાજતો હોય બોલે, પછી વૃક્ષ ઉપર ઢેલ ઉડીને જાય. બરોબર. પછી હર્ષુભાઈ, આપણે ગામની અંદર અજાણ્યા જે વિસ્તારમાં જે બીજું કૂતરું આવી ગયું હોય તો જે નાના સ્થાનિક કૂતરા હોય એને કેમ ડરાવે? હર્ષુભાઈ, મોટા ડાઘો કૂતરો હોય અને એની પાસે નાના ગલુડિયા જતા હોય તો એને ડરાવવા માટે કૂતરો કેવી રીતે એને ડાઘો કૂતરો ડરાવે અને ઈ બી ગયા પછી ઈ ગલુડિયા કેમ બોલે? ગલુડિયા બોલે કે ગાયું જે શરીર આવતી હોય ધણસેરમાંથી, તો એના જે નાના બચ્ચા જે વાસરું કહેવાય ઈ એની માને બોલતા હોય કે એની માને ઈ જોઈને બોલતા હોય, પછી એની માં પાછી જવાબ આપતી હોય તો કેવી રીતે આપે? બરોબર છે. પછી આપણે ભેંસ હોય એને નાના પારું કહીએ, હવે ઈ કેમ બોલે? પછી એક આપણે ગામડાની અંદર સીમની અંદર સાળિયા એક બોલે, બીજું બોલે, ઈ દ્વારકા સુધી અવાજ વયો જાય. એમ આપણે બીજે ગમે ત્યાં લખેલું વાંચ્યું હોય તો સારિયાની લારી કહે તો ઈ કેવી રીતે હોય? પછી નાનું બાળક જન્મવું હોય ત્યારે ઈ કેમ બોલે? હવે હર્ષુભાઈ, તમને એક પ્રશ્ન પૂછું કે જે બકરા સરાવ વાળો બકરા સરાવવા દો પછી એમાં એક બકરું ફસાણું છે એમાં ઝાડા ઝાખરામાં, પછી બીજા જનાવરને બીક લાગે તો ઈ બીક મોઢે કેમ બોલે?
પછી જે ગામડાની અંદર જે મીંદડા હોય હા એ બોલતા હોય અને ક્યારેક ઝઘડતા હોય તો એ કેમ ઝઘડે? હવે જંગલની અંદર મોટા બિલાડા હોય હા અને એને જંગલ બિલાડો કે હા જંગલી બિલાડો કે તો એનો અવાજ અવાજ હોય કે નોખો હોય? અલગ હોય. બોલો જોઈએ.